હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ક્રિસ્પી ફરાળી વડા, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. ઉપવાસમાં જો પહેલાં તમે ક્યારેય આ ક્રિસ્પી ફરાળી વડા બનાવીને ના ખાધા હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ફૂલેલા આ ફરાળી વડા તમે ફરાળી ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો વડા બનાવવા માટે અહીંયા મેં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો, અને ગ્રામમાં જોશો તો 130 ગ્રામ જેટલો મોરૈયો લીધો છે, જેને સામાના ચોખા પણ કહે છે. તમને આ મોરૈયો કોઈ પણ કરિયાણાની દુકાનમાં આરામથી મળી જશે. તો હવે આ મોરૈયાને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. હવે આ મોરૈયાને આપણે 2 વખત સાફ પાણીએ ધોઈ લઈશું. તો વધારે એને મસળવાની જરૂર નથી, આપણે હળવા હાથે જ એને ધોઈશું. તો એકવાર મોરૈયું આ રીતે ધોઈ લીધા પછી આપણે બધું જ એનું પાણી જે છે નિતારી લેવાનું છે, અને બીજી વાર જો તમે ધોવા માંગો તો બીજી વાર પણ ધોઈ શકો છો. તો સરસ આપણો મોરૈયો ધોવાઈ ગયો છે. હવે બધું જ પાણી એનું નિતારી લેવાનું છે. પાણી નિતાર્યા પછી આપણે એને એક કુકરમાં એડ કરી દઈશું. તો બધો જ મોરૈયો અહીંયા મેં કુકરમાં લઈ લીધો છે. હવે આપણે એની અંદર 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. જે કપથી આપણે પોણો કપ મોરૈયો માપ્યો હતો એનાથી જ માપીને અહીંયા હું 2 ગણું એટલે કે 1.5 કપ જેટલું પાણી એડ કરું છું. પોણા કપ મોરૈયો હતો તો 1.5 કપ પાણી એડ કર્યું છે. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. કાચા જ બટાકા છે, જેને છોલીને બરાબર ધોઈ લીધા છે. તો હવે આપણે એને મોટા મોટા ટુકડામાં કટ કરીને કુકરમાં જ ઉમેરી દઈશું, જેથી આપણો જે મોરૈયો બફાશે એની સાથે જ આપણા બટાકા પણ બફાઈ જશે. તો અલગથી એને બાફવાની આપણે ઝંઝટ નહીં કરવી પડે. અને ગ્રામમાં જોશો તો બંને બટાકા મળીને 180 ગ્રામ જેટલા છે. મોરૈયા કરતાં થોડા વધારે અહીંયા મેં બટાકા લીધા છે. તમે ચાહો તો બંને સેમ ક્વોન્ટિટીમાં પણ લઈ શકો છો. 140 ગ્રામનો એક મોટો બટાકો લઈ લેશો તો પણ ચાલી જશે. તો સ્વાદ મુજબ એની અંદર આપણે હવે સિંધવ મીઠું ઉમેરીશું અને ચમચીથી બરાબર મિક્સ કરી લઈશું, અને ઢાંકીને આપણે 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું જ બાફી લેવાનું છે. અહીંયા મેં 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી ગેસ બંધ કરીને કુકરની જે સ્ટીમ છે એની જાતે જ નીકળવા દીધી હતી. પછી ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો મોરૈયો અને બટાકા બંને એકદમ સરસ બફાઈ ગયા છે. જો આ રીતે બટાકો તમે મેશ કરીને જુઓ તો આરામથી એ મેશ થઈ જાય છે. તો હવે આપણે એક પાઉંભાજી મેશર લઈ લઈશું અને એની મદદથી આપણે સરસ બંનેને મેશ કરી લેવાનું છે. તો જ્યારે બટાકા અને મોરૈયું આપણે બાફ્યા હોય અને ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે આપણે મેશ કરી લઈશું તો એકદમ સરળતાથી મેશ થઈ જશે. તો સરસ મેશ કરી લીધા પછી હવે આપણે આ બધું જ મિશ્રણ જે છે એક બાઉલમાં લઈ લઈશું. અને આ જે મિશ્રણ છે અત્યારે એકદમ ગરમ છે, તો આપણે ટોટલી એને ઠંડુ પણ થવા દઈશું. ગરમ ગરમ મિશ્રણ હોય ત્યારે આપણે બાકીની વસ્તુ એમાં નહીં ઉમેરીએ. ટોટલી એને પહેલાં ઠંડુ થવા દઈશું, પછી આપણે બાકીની સામગ્રી ઉમેરીશું. તો સરસ આપણું મિશ્રણ ઠંડુ થઈ જાય એ પછી આપણે એની અંદર વાટેલા આદુ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 2 નંગ તીખા લીલા મરચાં અને 1/4 ઇંચનો એટલે કે પાટુકડો આદુનો લઈને વાટીને લીધો છે. 1 ચમચી આપણે એમાં કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમે ઉપવાસમાં હળદર કે લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું. 1 ચમચી આપણે એની અંદર શેકેલું અધકચરું કરેલું જીરું ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન આપણે દાડમના દાણા ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર 1/3 કપ જેટલી શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે. સિંગદાણાને ધીમા તાપે પેનમાં શેકીને ઠંડા કરીને છોલી લીધા હતા અને પછી મિક્સરમાં અધકચરો પાવડર કર્યો હતો. 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલો એમાં આપણે આરારૂટ પાવડર એડ કરવાનો છે. આ આરારૂટ પાવડરથી આપણા વડા એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મિશ્રણની અંદર આપણે પાણી એડ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. એમનેમ જ એનું સરસ બાઇન્ડિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો બધું જ મેં બરાબર મિક્સ કરી લીધું છે, અને આ જે મિશ્રણ છે એ આપણે જે રીતે લોટ બાંધ્યું હોય એ રીતે પરફેક્ટ બાઇન્ડ થઈ ગયું છે. થોડું ઢીલું છે, પણ જો તમે એને આ રીતે ઉઠાવીને જુઓ તો વિખેરાવું ના જોઈએ. તો હવે બંને હાથને આપણે તે બરાબર ધોઈ લેવાના છે, અને હાથને ધોઈ લીધા પછી આપણે તેલ લગાવીને આ રીતે ગ્રીસ કરી લઈશું.
હવે આમાંથી આપણે થોડુંક મિશ્રણ લેવાનું છે અને એમાંથી ગોળ બોલ બનાવીશું. ગોળ બોલ બનાવીને આપણે બે હાથની વચ્ચે ચપટું કરીને આ રીતે વડું બનાવી લેવાનું છે. તો આ આપણું વડું બનીને તૈયાર છે. હવે આપણે થોડા એના ઉપર સફેદ તલ ચોંટાડી દઈશું. આનાથી જે વડા છે દેખાવમાં પણ સારા લાગશે અને ખાવામાં ક્રિસ્પી પણ લાગશે. તો બધા જ વડા આપણે બાકીના આ જ રીતે બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ વડા તૈયાર કરી લીધા છે. હવે આપણે ફ્રાય કરી લઈએ એને. વડા માટે મેં તેલ પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ જ્યારે મીડિયમ ગરમ થઈ જાય ત્યારે આપણે એની અંદર એક એક કરીને થોડા વડા એડ કરીશું. બાકીના વડા જે છે આપણે બીજા બેચમાં ફ્રાય કરીશું, કારણ કે બધા જ એક વખતમાં નહીં આવી શકે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ વડાને જારાથી ઉલટ પલટ કરતા રહીને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. જ્યારે આપણા વડા એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એને જારાની મદદથી બહાર કાઢીને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, જેથી આમાં જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું જ નીકળી જાય. તમે જોઈ જ શકો છો વડા આપણા એકદમ ક્રિસ્પી બન્યા છે. તો સેમ આ જ રીતે આપણે જે બાકીના વડા છે એને પણ ફ્રાય કરી લેવાના છે. આ જે વડા છે એને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. વડા તેલમાં એડ કરતી વખતે તેલ વધારે ગરમ ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બીજા બેચના વડા પણ આપણા ફ્રાય થઈ ગયા છે. એને પણ આપણે સેમ એ જ ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ. આ વડાને તમે ફરાળી ગ્રીન ચટણી સાથે કે પછી ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વ્રત ઉપવાસમાં તમે આ ફરાળી રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.